હલો, ગુડ મોર્નિંગ એવરીવન. આજે ફિટરના સેકન્ડ યરના જે તાલીમાર્થીઓ છે બરાબર છે, એમના માટે આજે ટાઈપ્સ ઓફ સ્ક્રૂ જે એન્જિનિયરિંગની અંદર ટોપિક છે એ આપણે જોવાનો છે. આગળ જે તમને ટોપિક બતાવવામાં આવ્યો હતો એ હતો ટાઈપ્સ ઓફ સ્ક્રૂ થ્રેડ. બરાબર, જે સ્ક્રૂની અંદર જે એનો નીચેનો ભાગ છે બરાબર, જેને શેંક કહેવામાં આવે છે, અને ઉપરનો જે પોર્શન છે બરાબર એને હેડ કહેવામાં આવે. બરાબર, એ શેંકવાળો જે પોર્શન જે કહીએ છીએ એની અંદર આંટા પાડેલા હોય છે. તો એ આંટા ઇન્ટરનલ હોય છે, એક્સટર્નલ હોય છે. બરાબર છે, સ્ક્વેર છે, એકમે થ્રેડ, બધાના અલગ અલગ જે થ્રેડના જે આંટા હોય છે એ આંટા વિશે આપણે આગળ માહિતી મેળવી. અને આંટાની અંદર શું હોય છે તો કે જે એંગલ હોય છે, બધા જેટલા બી થ્રેડ હોય છે એના એંગલ પરથી એના નામ પડતા હોય છે, અને એંગલ જે હોય એ ડિફરન્ટ હોય છે એની અંદર. બરાબર, તો હવે આપણે અત્યારે આજે જે ટોપિક છે એની અંદર ટાઈપ્સ ઓફ સ્ક્રૂ જોવાના છે. હવે ટાઈપ્સ ઓફ સ્ક્રૂની અંદર સૌથી પહેલાં તો સ્ક્રૂના બે પાર્ટ હોય. એક તો એનો જે માથાનો જે ભાગ છે તે, જેને આપણે હેડ કહીશું, અને આ જે નીચેનો જે લેન્થવાળો પોર્શન છે, લાંબો જે ભાગ છે આ નીચેનો, એ જે લાંબો ભાગ છે એને શંક કહેવામાં આવે છે. બરાબર, હવે આ માથાનો તમે જોશો, મેં અહીંયા ડાયાગ્રામ બતાવ્યો છે. આપણા જે એન્જિનિયરિંગ ડ્રોઈંગની જે બુક તમને આપવામાં આવી છે એ બુકની અંદર કઈ રીતે ડ્રો કરવાની, એટલે બુકની અંદર ડ્રો કરીને તમને અહીંયા દર્શાવેલું છે. એની અંદર નીચે નામ અલગ અલગ આ પ્રમાણે દર્શાવેલા છે. બરાબર, અને આ રીતે તમારે પણ તમારી બુકની અંદર ડ્રો કરવાનું રહેશે. હવે સ્કેચ, તમારી જે ડ્રોઈંગની બુક છે ને એની અંદર તમને આ ડાયાગ્રામ આપેલા છે, પણ એની અંદર તમને મેઝરમેન્ટ કેવી રીતના લેવાનું છે એના વિશેની માહિતી હું અત્યારે તમને આપીશ, તો તમારે એ રીતે ડ્રો કરવાના રહેશે. હવે આપણા મેઇન ટોપિક પર આવીએ. અહીંયા આગળ તમારે જે ટાઈપ્સ ઓફ સ્ક્રૂ આપેલા છે, તો સ્ક્રૂ એ ફાસ્ટનરમાં યુઝ થાય છે. બરાબર છે, કોઈ પણ જગ્યા ઉપર ટેમ્પરરી આપણે કોઈ વસ્તુને જોઈન્ટ કરવી હોય પછી, બરાબર, તો એ ટેમ્પરરી જોઈન્ટ માટે આ સ્ક્રૂનો યુઝ કરવામાં આવે છે ટેમ્પરરી તરીકે. પછી કે એને કંઈ લોંગ ટાઈમ માટે બી આપણે એને રાખવી હોય પરમેનન્ટ, તો પણ આપણે એ યુઝ કરીએ છીએ. અને ફિટિંગ માટે એની સાથે નટ બી યુઝ કરવામાં આવતી હોય છે. બરાબર છે, હવે અહીંયા તમે જોશો તો ટાઈપ્સ ઓફ સ્ક્રૂની અંદર એના બે પાર્ટ મેં તમને આગળ કીધા, એક માથાનો ભાગ અને નીચે જે લાંબો ભાગ આપણે જોઈએ છે તે. બરાબર, તો લાંબો જે ભાગ છે એને શંક કહેવાય, અને ઉપર માથાનો જે ભાગ છે એને આપણે હેડ કહીશું. બરાબર છે, હવે એના એ ઓળખાય છે કેવી રીતના, તમે અહીંયા જોશો તો અલગ અલગ નામ આપેલા છે. બરાબર છે બધાના, તો એ જે માથાનો જે શેપ છે ને ઉપર, એના નામ પરથી એ ટાઈપ્સ ઓફ સ્ક્રૂ, એટલે કે અલગ અલગ નામના એ સ્ક્રૂ બનતા હોય છે. બરાબર, એટલે માથાના નામ ઉપરથી માથાનો જે શેપ હોય છે એના નામ પરથી એ ઓળખાતા હોય છે. અહીંયા તમને આપેલો છે ફર્સ્ટ રાઉન્ડ ઓર કપ હેડ સ્ક્રૂ, જે પહેલો જે તમને આપેલો છે તે. બીજો જે છે સિલિન્ડર અથવા તો ચીઝ હેડ સ્ક્રૂ કહેવામાં આવે. પછી ફિલ્ટર સ્ક્રૂ આપેલો છે. પછી કાઉન્ટર શંક, પછી રાઉન્ડ કાઉન્ટર શંક ઓર ઇન્સ્ટ્રુમેન્ટ સ્ક્રૂ આપેલો છે. પછી સોકેટ છે, પછી ગ્રુવ સ્ક્રૂ છે, અને સ્ક્વેર હેડ સ્ક્રૂ છે. બરાબર, આના સિવાયના હેક્ઝાગોનલ શેપનો સ્ક્રૂ અને બીજો જે છે એ સ્ક્વેર હેડ સ્ક્રૂ. બરાબર, એ બેના ડ્રોઈંગ અલગથી આવશે, પણ આ કોમન જે 8 સ્ક્રૂ છે એ તમારે ધ્યાનમાં લેવાના છે. હવે આમાં તમે જોશો ને તો બધાની અંદર ડાયાગ્રામ આપેલો છે. ડાયાગ્રામ ડી ફોર, અહીંયા જે મેઝરમેન્ટ આપે છે એમાં ડી ફોર ડાયામીટર. બરાબર, તો આ જે શંક જે છે ને, આ નીચેનો જે પોર્શન, લેન્થવાળો જે પોર્શન, એના ડાયામીટરને રિલેટેડ આ લેન્થ હોય છે. આ નીચેની જે લેન્થ હોય એ લેન્થ કેટલી રાખવામાં આવે સ્ક્રૂની, તો જેવો એનો માથાનો ડાયામીટર હોય ને એના પ્રમાણે એની લેન્થ રાખવામાં આવતી હોય છે. બરાબર છે, અને જે મશીનની અંદર જેવા પ્રકારનું ફિટિંગ જોઈતું હોય, જેવા પ્રમાણેનું ઓસિલેશન થતું હોય, વાઇબ્રેશન થતું હોય, એ પ્રમાણે આ નટ અલગ અલગ જગ્યા પર અલગ અલગ પ્રકારના આ સ્ક્રૂ યુઝ થતા હોય છે એ પ્રમાણે. બરાબર છે, હવે તમે અહીંયા જોશો ને તો અહીંયા કેટલાક મોટર શિફ્ટિંગ માટે યુઝ થતા હોય, કોઈ કેટલાક મશીનની અંદર એ પ્રમાણે યુઝ થતા હોય, કેટલાક કેપ સ્ક્રૂ જેવા સ્ક્રૂ હોય તો દાખલા તરીકે એસેમ્બલી હોય ત્યાં આગળ એ યુઝ થતા હોય. બરાબર છે, એ પ્રમાણે કાઉન્ટર શંક હેડ જે બોલ્ટ છે એ જે હેડ છે એ કેવિટી અથવા તો કોમ્પોનન્ટની અંદર સુટેબલ હોય છે. રોટેશન જે હોય ને ઇન હોલ ની અંદર, જે આઉટસાઇડ ધ હોલ જે પ્રોજેક્શન હોય છે એની અંદર. બરાબર છે,
એ પ્રમાણેના અલગ અલગ હોલ એ પ્રમાણે યુઝ થતા હોય છે કાઉન્ટર શંખની અંદર જે હોલ હોય છે. પછી હેક્ઝાગોનલ, સ્ક્વેર, બોલ્ટ, સિલિન્ડર, ચીઝ ટાઈપ હેડ હોય છે. કપ અથવા તો રાઉન્ડ શેપનો બોલ્ટ હોય છે. ટી એટલે હુક ટાઈપનો પણ ટી શેપનો અથવા તો હુક ટાઈપ આઈ બોલ્ટ જેને કહેવામાં એ પણ હોય છે. બરાબર, એ અલગ અલગ ફાસ્ટનર. હવે હેક્ઝાગોનલ જે બોલ્ટ હોય છે એનું જે સ્પેસિફિકેશન એટલે કે એની જે બધા જે ફાસ્ટનર હોય ને એને લેટર કેપિટલ એમ વડે એની જે સ્પેસિફિકેશન એટલે કે સાઇઝ દર્શાવવામાં આવતી હોય છે. દાખલા તરીકે તમને આવું લખ્યું હોય, આ રીતે લખ્યું હોય કે M20 × 100. આ તમને એક્ઝામની અંદર પૂછતા હોય છે થિયરીમાં. આ રીતના કોઈ પણ બોલ્ટ હોય ને તો એનું સ્પેસિફિકેશન એનું જે મેઝરમેન્ટ છે એ આ પ્રમાણે દર્શાવતા હોય છે. તો M20 એમ જે છે લેટર એમ એટલે મેટ્રિક સાઇઝ, એમ એટલે શું મેટ્રિક સાઇઝ, અને 20 એ શું છે તો 20 જે છે એ એની લેન્થ બતાવે છે. આ જે શેંક હોય ને નીચેનો જે પોર્શન જે છે આ એની શું બતાવે છે લેન્થ બતાવે છે. અને 100 શું બતાવે છે તો કે ઉપરનો જે ડાયામીટર બતાવે છે. આ જે ડાયામીટર હોય ને જે બોલ્ટ તમને આપ્યો હોય એ એની એ બતાવશે શેંકનો આ 20 આ ડાયામીટર બતાવશે એનો, અને જે 100 છે એ આ શેંકની લેન્થ બતાવશે. બરાબર છે. હેક્ઝાગોનલ બોલ્ટ હોય એનો ડાયામીટર 100 મીટર લોંગ છે એવું, એટલે આ ડાયામીટર બતાવશે અને આ લેન્થ બતાવશે. બરાબર છે. એટલે નીચેનો જે પોર્શન જે છે આપણો એનો ડાયામીટરનો ઘેરાવો કેટલો છે એ દર્શાવવા માટે, અને આ 100 એ કેટલો લેન્થ વાળો છે એનો પોર્શન એ બતાવે છે. એટલે તમારે યાદ રાખવાનું કે એમની બાજુમાં જે નંબર હોય છે એ ડાયામીટર બતાવે છે શેંકનો, અને આ જે શેંકની લંબાઈ બતાવે છે. ક્લિયર? તો આ તમારે આ સ્પેસિફિકેશન યાદ રાખવાનું છે. આ એક્ઝામની અંદર તમને એઝ તમારા શું કહેવાય ઓબ્જેક્ટિવની અંદર આ પૂછાતું હોય છે. હવે આપણે બધા મેઇન પોઈન્ટ ઉપર આવીએ. હવે તમને હું અહીંયા ગાડી એક સ્ટાન્ડર્ડ માપ આપી દઉં છું, એ પ્રમાણે તમારે બધા જ નટ બોલ્ટ જે સ્ક્રૂ આપેલા છે એ તમારે ડ્રો કરવાના રહેશે. જુઓ તમને અહીંયા કોર્નરમાં મેં અહીંયા મેઝરમેન્ટ લખ્યું છે કે ડાયામીટર તમારે જે લેવાનો છે, ઝૂમ કરશો તો તમને ખ્યાલ આવશે, ડાયામીટર જે છે એ 30 mm લેવાનો છે. ડીનું માપ જે છે તમારે ડીનું માપ કેટલું લેવાનું છે ડાયામીટર 30 mm. 30 mm. બરાબર છે. આપણું જે ડ્રોઈંગ અત્યારે કરવાનું છે એની અંદર, અને જે લેન્થ લેવાની છે લંબાઈ એ તમારે લેવાની છે 40 mm. આ મેઝરમેન્ટ લઈને તમારે આ કાઉન્ટિંગ કરવાનું. એ કાઉન્ટિંગ કરશો એટલે તમને જે તમારું એકચ્યુઅલ માપ મળશે. બરાબર, એ માપ ઉપરથી તમારે આ તમારું ડ્રોઈંગ કરવાનું રહેશે. હવે એક્ઝામ્પલ તરીકે તમે કરશો કેવી રીતના, તો સૌથી પહેલાં તો તમને હું એક ડ્રોઈંગ દર્શાવી દઉં. દાખલા તરીકે અહીંયા ગાડી એક મેઝરમેન્ટ આપેલું છે. આપણે ફર્સ્ટ જે રાઉન્ડ ઓર કપ હેડ સ્ક્રૂ આપેલો છે એનું જે ડ્રોઈંગ છે એ કઈ રીતના કરીશું તે જોઈએ. તો સૌથી પહેલાં તો તમારે એના માટે એક સેન્ટર લાઈન આ પ્રમાણે ડ્રો કરવાની રહેશે. આ રીતના તમારે આ રીતે સેન્ટર લાઈન ડ્રો કરવાની. બરાબર, આ સેન્ટર લાઈન ડ્રો કરો પછી તમે દાખલા તરીકે મેં તમને ડી લેવાના કીધા છે 30 mm. બરાબર, એટલે તમારે જે આ જે પોર્શન છે આ આખો જે એમાં જે આ મેઝરમેન્ટ છે, આ લેન્થ જે છે એમાં આ ડી માપ જે ત્યાં લખ્યું છે એમાં આ ઉપરનો જે મેઝરમેન્ટ, આ હાફ સર્કલ જે તમે આપ્યું છે એમાં 1.7 ડી ઉપર લખેલું છે. જુઓ 1.7 ડી. બરાબર, 1.7 ડી એટલે 1.7 ડી, તો ડી તમે એની અંદર મૂકો 1.7 ની અંદર. આમ 30 મૂકો, અહીંયા ડી મેં 30 લેવાના ગયા એટલે 7 તરી 17, અહીંયા કઈ થશે 51 થશે. બરાબર, આ પોઈન્ટ છે એટલે 0 કેન્સલ થઈ જશે એટલે 51 mm થશે, એટલે 5.1. એટલે તમારી જે ટોટલ અહીંયા જે લેન્થ આવશે ને આ જે આ સાઈડની જે લેન્થ આવશે તમારી આ 51 આવ્યું. બરાબર, તો હવે એ મેઝરમેન્ટ લઈને આપણે એનો બનાવીએ. જો હવે અહીંયાથી આ ઉપરનો હાફ સર્કલ વાળો પોર્શન છે. બરાબર છે, એટલે તમારે નીચેથી થોડું એ ઉપર રાખીને આ પ્રમાણે નીચે 51ની લાઈન ડ્રો કરવાની. આ પ્રમાણે આ રીતે 51 એટલે સમથિંગ આપણે 50 લઈ લઈએ. બરાબર, તો 25 આ બાજુ અને 25 આ બાજુ, એ પ્રમાણે તમારે લાઈન ડ્રો કરવાની. બરાબર છે, આ રીતના. હવે આટલી તમે લાઈન તમે ડ્રો કરો, આ 51 વાળી લાઈન તમે ડ્રો કરશો. બરાબર છે, આ પ્રમાણે તમે લાઈન ડ્રો કરી છે.
આ 51 બરાબર છે આ લાઈન એટલે એનો સેન્ટર પોર્શન તમને મળી જશે અહીંયા આ સેન્ટર લાઈન ઉપરથી આપણે એટલે 50 એટલે 25 આ બાજુ ને 25 એ રીતે તમારે એટલે સેન્ટર લાઈન અહીંયા સેન્ટર લાઈન તમે જે ડ્રો કરી એમાં મિડલ પોઈન્ટ આવી ગયો હવે તમારે જે સર્કલ બનાવવાનું છે હાફ સર્કલ બનાવવાનું છે એ કઈ રીતે બનાવ તો તમારો જે આ પોર્શન છે અહીંયા તમે જોશો અહીંયા આગળ કપ હેડ રિવટમાં તો અહીંયા તમને મેઝરમેન્ટ આપ્યું છે જો અહીંયા આર્ક ડ્રો કરવા માટે આ જે વચ્ચેનો જે પોર્શન આપે ને એમાં 0.2D લખ્યું છે 0.2D એટલે આ જે વચ્ચે ગેપ રાખી છે ને એ ગેપ તમારે જે અહીંયા રાખી છે એ આપી છે તો 0.2D એટલે 0.2 × 30 બરાબર ને D 30 એટલે કેટલા આવશે 6 આવશે 6 આવશે 6 એટલે 6 ના હાફ આ બાજુ સેન્ટર ને ત્રણ જે તમારા કાપા છે એ આ બાજુ આવશે અને બીજા 3 કાપા આ બાજુ એટલે ત્યાંથી તમારે અહીંયા આર્ક આપવાની હવે તમારે જે આર્ક આપવાની છે ને અહીંયા જે હાફ સર્કલની એ કેટલી આપવાની છે તે હવે આ જે 0.26D સેમ એ જ મેઝરમેન્ટ તમારે ઉપર રાખવાનું છે એ જ લઈ જવાનું એટલે અહીંયા ઉપરની જે ગેપ આપી છે ને અહીંયા એ પોર્શન બી એ જ બરાબર એ જ મેઝરમેન્ટ આવશે 0.6 આવશે બરાબર હવે અહીંયા જે પોઈન્ટ આવ્યો ત્યાં તમારે અહીંયા પરિકરની અણી મૂકવાની બરાબર અને પેન્સિલની અણી અહીંયા મૂકવાની અને પછી ત્યાંથી આર્ક આપવાની એટલે અહીંયા અણી મૂકીને અહીંથી આર્ક તમારે આપવાની આ પ્રમાણે એટલે અહીંયા ટચ કરી દેવાની સેમ એ જ પ્રમાણે અહીંયા પણ પેન્સિલની અણી અહીંયા મૂકો બરાબર અને અહીંયાથી આર્ક આપી દો એટલે તમારો આ ઉપરનો શેપ ડોમવાળો શેપ તૈયાર થઈ જશે કપ શેપ પછી શું કરવાનું તો નીચેનું જે શંખનું માપ છે એ D ડાયામીટર છે બરાબર હવે D કેટલા છે 30 એટલે તમારું જે સેન્ટર છે ત્યાંથી 15 આ બાજુ ને 15 આ બાજુ એ પ્રમાણે તમારે લાઈન ડ્રો કરવાની અને લેન્થ કેટલી કીધી છે 40 ની કીધી છે એટલે 40 નું માપ લેવાનું ત્યાં તમારે એને આ રીતના છોડી દેવાનું બરાબર આ બતાવ્યું છે તે અને એનાથી નીચે એક કાપો લેવાનો તમારે અને ત્યાં તમારે આ પ્રમાણે આ આપી દેવાનું મેઝરમેન્ટ બરાબર છે અને હવે સ્ક્રૂ છે સ્ક્રૂની અંદર આટા હોય તો સ્ક્રૂની અંદર આટા હોય એટલે બંને સાઈડ ઉપર આ જે લેન્થ તમે જે ડ્રો કરી છે આ લેન્થ બરાબર છે એ લેન્થની આ જે લેન્થ તમે ડ્રો કરી અહીંયા આ રીતના એનાથી અંદરની સાઈડ પર એક લાઈન તમારે ડ્રો કરવાની ઉપરથી 40નું મેઝરમેન્ટ છે એટલે 10 છોડી દેવાનું અને ત્યાંથી તમારે આ આડી લાઈન આપીને પછી ત્યાંથી એક કાપા જેટલું અંદર રાખીને આ પ્રમાણે લાઈન ડ્રો કરવાની જે દર્શાવે છે કે આટલો પોર્શન અહીંયાથી અહીંયા સુધીનું માપ આટા છે બરાબર એટલે આ રીતના બધા જેટલા બી તમને અહીંયા ગાડી સ્ક્રૂ થ્રેડ બતાવ્યા છે સ્ક્રૂ બતાવ્યા છે ટાઈપ્સ ઓફ સ્ક્રૂ એ બધા આ રીતના ડ્રો કરવાના છે બરાબર જે આર્કનું મેઝરમેન્ટ છે એ બી તમને ક્યાંથી કેટલું લેવાનું છે એ તમને આપી દીધેલું છે બરાબર હવે આ જે રાઉન્ડ ઓર કપ હેડ ડ્રો કરો એ આ પ્રમાણે ડ્રો કરવાનો બરાબર એટલે પછી સિલિન્ડ્રિકલ ઓર ચીઝ હેડ છે એમાં સ્ક્વેર પોર્શન છે આ જે ઉપરનો છે એ કેવો છે સ્ક્વેર છે બરાબર તો નીચેનો પોર્શન સેમ આ જે રી બતાવે એ જ પ્રમાણે ડ્રો કરવાનો ખાલી માથાનો જે ભાગ તમને આપ્યો છે એમાં કેલ્ક્યુલેશન તમારે કરવાનું 1.7D કર્યું છે એમાં પણ 51 જ છે સેમ એ જ પ્રમાણે અહીંયા પછી હાઇટ તમારે કેલ્ક્યુલેટ કરવાની રહેશે જો આ હાઇટ 0.7D લખ્યું છે બરાબર છે પોઈન્ટ એટલે 7 21 એટલે 21 જેટલું મેઝરમેન્ટ આવશે અહીંયા જે મેઝરમેન્ટ આપ્યું એ 0.6 જ છોડવાનું છે તમારે આ જે પોર્શન તમને આપ્યો છે 0.6 જ છોડવાનું અને હાઇટ જે છે એ તમે કેલ્ક્યુલેટ 0.7D લખ્યું છે એટલે 21 જેવું તમારું માપ આવશે સેમ એ જ પ્રમાણે અહીંયા પણ સેમ આ જે ડ્રો કર્યું છે ને બીજું ફ્લિટર માટે અહીંયા ફ્લિસ્ટર માટે એ પણ સેમ આ જ પહેલાં ડ્રો કરવાનું માત્ર એટલું છે કે અહીંયા આર્ક આપી દીધી છે આ જે પોર્શન છે ને ઉપરનો સેમ આ બીજો જે ડ્રો કરે ફરીથી સેમ એ જ માપથી અહીંયા ડ્રો કરવાનું પણ માત્ર અહીંયા આર્ક આપી છે તો આર્ક માટે અહીંયા 2D લખ્યું છે 2D એટલે D એટલે 30 અને જે બે એની સાથે એટલે 60 એટલે ઉપરથી તમારે અહીંયાથી 60માં બી ક્યાં આવે છે પોઈન્ટ અહીંયા આવશે ત્યાંથી તમારે પરિકરની અણી અહીંયા મૂકવાની ને ઉપર પેન્સિલની અણી રાખીને અહીંયાથી આટલી આર્ક આપી દેવાની બરાબર છે તો આ પ્રમાણે એ જ પ્રમાણે કાઉન્ટર શંખની અંદર પણ સેમ એ જ પ્રમાણે ખાલી એટલું સેમ નીચેનો પોર્શન સેમ જ છે ખાલી અહીંયા તમને જે એંગલ તો એંગલ અહીંયા 40 ડિગ્રીનો એંગલ 45 ડિગ્રી છે એટલે આ ત્રાસી લાઈન તમારે અહીંયા શું કહેવાય કાટકોણ મૂકવાનું અને ત્રાસી લાઈન તમારે 45 ડિગ્રી પર આપવાની નીચે જે લાઈન આપી છે એ હોરિઝોન્ટલ લાઈન અહીંયા 45 એ સેમ એ જ પ્રમાણે અહીંયા 45 એટલે તમારું 45 ડિગ્રીનું જે સેટ સ્ક્વેર છે એડજસ્ટ કરીને અહીંયા મૂકવાનું અને પછી આ હાઈટ લઈ લેવાની હાઈટ કેટલી આપી છે 0.3 કે 0.5 આપી છે 5D
એટલી લઈ એટલે ત્યાંથી આ ક્રોસ આપી દેવાનું અને આ એક કાપા જેટલું માપ રાખીને આ લાઈન અહીંયા જે તમને આપી છે પાતળી એ ડ્રો કરી દેવાની, બરાબર, એ કાઉન્ટર શંકની અંદર, બરાબર. અને 1.7D જે અહીંયા લખ્યું છે એ જ મેઝરમેન્ટ છે. નીચેનો પોર્શન બધાની અંદર સેમ જ છે, બરાબર. સેમ એ જ પ્રમાણે રાઉન્ડ કાઉન્ટર શંક સેમ અહીંયા કીધું એ જ પ્રમાણે આ બીજું જે આપ્યું છે સેમ એના જેવું ડ્રો કરો, માત્ર અહીંયા આર્ક આપી તો અહીંયા પણ સેમ આ જે પોર્શન આપ્યું છે એ જ પોર્શન પાછો અહીંયા ડ્રો કરવાનો 5th અને માત્ર અહીંયા આર્ક આપવાની, એ પણ 2D કરીને આપ્યું છે તો એ જ પ્રમાણે આમાં જે આપી હતી એ જ પ્રમાણે અહીંયા આર્ક 2Dમાં આપી લેવાનું એટલે 60 mm પર અહીંયા આર્ક આવશે તો એ આર્ક અહીંયા તમારે આપી દેવાની, બરાબર. એ જ પ્રમાણે સોકેટમાં આપ્યું છે, બરાબર. ક્લિયર, ખાલી અહીંયા સોકેટમાં અહીંયા પોર્શન સોકેટવાળો પોર્શન બનાવવાનો છે, એનું પણ તમને મેઝરમેન્ટ આપેલું જ છે સેમ એ જ પ્રમાણે. બીજું છે ગ્રુવ સ્ક્રૂની અંદર ઉપર જે છે માથાનો શેપ હોતો નથી આ પ્રમાણે, બરાબર છે. ખાલી અહીંયા સ્લોટ તમને અહીંયા આપેલો છે જુઓ આ, બરાબર. તો આ પ્રમાણેનો શેપ હોય છે, સિલિન્ડર ટાઈપ શેપ હોય છે અને સ્ક્વેર હેડ બતાવ્યો છે તો આ માથાનો જે ભાગ છે સ્ક્વેર હોય છે. તો સ્ક્વેર માટે તો બંને ઉપર સ્ક્વેરની બધી બાજુઓ સરખી હોય છે એટલે તમારે સેમ એ પ્રમાણે સરખો ભાગ રાખીને વ્યવસ્થિત રીતે ડ્રો કરવાનું રહેશે, બરાબર છે. અને એ સ્પેનર વડે ઓપરેટ કરી શકાય છે, બરાબર. આ સ્ક્રૂ જે છે એને આપણે કેવી રીતના એક્ટિવ કરી શકીએ તો સ્પેનરની મદદથી આપણે એને એક્ટિવ કરી શકીએ છીએ, બરાબર. એટલે તમારે એ વસ્તુ ધ્યાન રાખવાની, બરાબર. અને નીટ એન્ડ ક્લીન આ પ્રમાણે તમારે ડ્રો કરવાના રહેશે. બધાના હેડ ડિફરન્ટ છે, બરાબર છે. અને એ જે સ્ક્રૂ હોય છે ને એ સ્ટીલમાંથી બનાવેલા હોય છે, હાર્ડર્ડ સ્ટીલ જે હોય ને એની અંદરથી, બરાબર છે. અને હોલ્ડ કરવા માટે 2 પાર્ટ્સ હોય મશીનરીના, એ 2 પાર્ટ્સને હોલ્ડ કરવા માટે એનો યુઝ કરવામાં આવતો હોય છે. અને લેન્થ છે એ લેન્થ ના અકોર્ડિંગમાં ઉપરનો ડાયામીટર રાખવામાં આવેલો હોય છે, બરાબર. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે અને વ્યવસ્થિત રીતે ડ્રો કરવાના છે, બરાબર છે. તો આ રીતના તમારી સ્કેચ બુકમાં અત્યારે મેં બતાવ્યું છે એ જ પ્રમાણે તમારે ડ્રો કરવાનું નીટ એન્ડ ક્લીન વ્યવસ્થિત રીતે અને યાદ બી રાખવાના. ડાયામીટરનું આપણે સ્ટાન્ડર્ડ અહીંયા માપ તમને આપી દીધું છે, એ માપ તમારે એક્ઝામની અંદર પણ તમને આપેલું ના હોય, ખાલી માત્ર નામ જ આપેલું હોય અને તમારે ડ્રો કરવાનું રહેશે. ઓકે, થેન્ક યુ. આશા કરું તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક બટન પર લાઇક કરી દેજો. જો તમારા દોસ્ત યાર હોય તેના જોડે તેને શેર કરજો અને કોઈ અસમજણ યા ડિફિકલ્ટી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને જલ્દી મેળવવા માટે બેલ આઇકોન પર પ્રેસ કરી અને જો તમારે વિડીયોને જલ્દી મેળવવું હોય તો તે માટે તમે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો જેથી વિડીયો તમારે જલ્દીથી તમારે નોટિફિકેશન થ્રુ મળી રહે. આ વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.